લગ્નનો શું પ્લાન છે? ઘરના ચોખ્ખી જ ના પાડે, કરી જ નહીં દેવા એમ કે. પાછા મને એવું કે ખબર હે કે છોકરીઓમાં ધ્યાન ન દેતો. હવે છોકરીઓ ખુદ મારામાં ધ્યાન નહીં દેતી એનું હું. અને એકવાર કેવું થયું ખબર લાલજીભાઈ, હું રહ્યો ને રાતે 12 વાગે ઉતારવા ઉભો થયો, તે ઘરના બધા એમ કે ચોર આવ્યો, ચોર ચોર કરીને મને દઈ નાખ્યો. અને મારા નાના ભાઈને ખબર જ હતી કે હું જ છું, તોય દઈ નાખ્યો. કાં દાય જોઈને જૂની કઈ છે, મેં પૂછ્યું નતું, પછી માર ખાઈને હોઈ ગયો હતો. તમે જીવનમાં કોઈ દી છોકરી જોવા જીયાર નહીં? એકવાર જીવ્યો તો, મારા મામા મને લઈ ગયા હતા. છોકરી જોઈ, છોકરીને મને ગમી, છોકરીને હું ન ગમ્યું. ચા પાણી પીને હાલતા થયા ને તે છોકરીને મા બાપે હે ને મારા મામાને 150 રૂપિયા આપ્યા. અને કે ભાડે બંદૂક લાવીને કાન ભડાકો દઈ દેજો, ફરી કોઈને કે છોકરી જોવા ન જાય. અને એક દી પંડિતને મારો હાથ દેખાડ્યો તો